ઓછો એટલે આ નવેનો જોબુડો વાળો છે તે નહીં કોઈને જોબુ લેવા દેતો કે નહીં કોઈને વેચાતો યાર તો બોલો એટલે વેચ તો કોઈ પૈસા ભાડે એટલે આ હુડ્યા ચકલા બકલા બધું ખાઈ જાય તો કોઈ કંકોળો તારા ભાગ નહીં આવે અને આખો દાડો પડ્યો પાછળ ઓનો પડ્યો રે શિખર આવો જીવ શિખર શેનો સર ચાલતો નહીં મારો ઓછો અને પાછો પેલા ઝાડા ચેડી હલતાઈ રહ્યો આ તો બધું જોબુ ખાવ એટલે ખાવ આમ જેવો ખાવા હેડ્યો એવો હું આવી ગયો છું હવે જોબુ વેણી એને આદા તો આપણે ઠેકો ને કોઈ વધો નહીં તું તાર પછી આખો દાડો ઊંઘી રે જોબુડા હેઠે અને ઉપર ચડીને બેસી ગયા તો કોઈ વધો નહીં તો ના સમારું છે એ તું બીજાને ના ખાવા દે એટલે આ તો અઠીપા તો અઠી એટલે વાત પટી જે ધારી એ કરી બતાવી ભાઈ મારો ઓછો આ ખાટલા પડી રહે લે પડ તું તાર જા ફટાફટ વેણી લાલ ઘેર ભેળો હા એ તો એવું થઈ ગયું છે તમે કાલ બાજુ પેલા ટ્રેક્ટરવાળાને બોલાવું ત્યાં ઝાડ વાપી શકે એટલે કોમ આવી જાય કે લાવો આપણે વાળ બાર તો કહી દીધી હવે ઘેર હમું જવા જતા ને ઘર હમું જાઉં એટલે કંઈક જાતો ખાવાના ટાઈમ થઈ જાય એટલે આ થાય મારા ડોશી કહેતા હતા કે ડોહા એમ કહેતો તો જોબ લેતા ગયું જોબુ તો પેલા વાસુપાની શું પાછા હા વાસુપાની જોબુને જવા દે તો જોબુ ખાઉં અને થોડા લેતા એ તો બીજું શું હા હા ઓ એટલે વાસુ પાછી તો કોણ થઈ શીખવાય આપણે જવા દે જે હોય કાન ઓહો જે છે બધું ઉપર જ છે ભાઈ આ લેતો તો ખાલી ઝેર જ પડ્યો છે ઉપર હડીને જ લેવા દે એટલે ઠીલી ફૂલ થઈ જાય જોવા તો પછી પેલા ભાઈ કેવા સી ઓહો અલે મફતદાર તો મેઠા લાગી મારા બેટા જવા દે ઉપર જવા દે મને બીજું તોય નહીં દેખાતું કોઈ નહીં ચડી જવા દે ફટાફટ ઉપર ગળું ના કરશો લઈ જાય ચોથી આવ્યો લે હાર્યો લે આ તારી ખેલ બગાડ્યો વડે ખેલ બગાડ્યો મારો છે ચકલા અરે આવો અમરજી આવો અરે તમે તો ભૂલા પડ્યા આ ખેતરમાં વાર કરવા ગયો તો એટલે એવું છે એમ સારે સારું ભાઈ ચોમાસું વાવેતર કરી દે વરસાદ પડી થાય તો એટલે વાડી બધું કમ્પ્લીટ કર્યું હોડ બુડ કાઢી ખેતરમાં બે દાચી ટ્રેક્ટર બોલાવો તો શેરણ ઝાડ વાપીશું એટલે એવું છે એમ એટલે મુએ કીધું આ તો એટલું વાબુ તો નથી એટલે હું તો જોબુડો રાખ્યો આપણે ક્યારે એટલે આ તો રાખ્યો તાર અઠવાડિયાથી તમને ખબર નહીં તાકામાં તો થોડા જોબુ એના જઈએ તાર એટલે બેહો પેલા વાતો કરો જોબુ હું આ તો બધા ભોય પડેલું જોબુ ના ખવાય તમને તો હું હાલું પછી જોબુ બોલો બીજું ચીજ ચાલે કયો બીજું શાંતિ છે મારે પાછું જુઓ કોમ ધંધો હતો નહીં વાતું જીમ કરી વાત મેં કીધું હવે હું નવરો બેસી ગયો છું મારે યાર હવે ઘર હાનું ચલાવવું ચોમાહાનું બીજું તમે મને આલો જોબુડો અને જે જોબુડ વેચીને પૈસા આવી એમાંથી કીધું તમારો અડધો ભાગ સાચી વાત ઘણી મોની જો ફટ દઈને લ્યો શું વાત છે તાણ મને કીધું લ્યો એ આ તમે તાર લેવા જોબુડો છે તમારો અને તમારા ધાણામાં પૈસા લો તાણ આલજો બીજું બરોબર છે અને હું તો આવ્યો હવાનો રાત દાડો હુઈ રહું કોઈ જોબુ લેવાય ના દઉં રાખ્યો તો ભાઈ પૈસેથી વળી રાખ્યો તાણ યાર અલ્યા તારી આ ઓન શું કરવા આવ્યો છે જોબુડો જોબુ કેવાય જોબુ ધારા હે તો થોડા જોબુમાં લઈ જવાય કે દવા છોટી જોબુ દવા છોટી આ થોડો કાચો હતો ને એવા બે દામ પાકા થઈ ગયો અલ્યા તારી હારે ચિયો પંપ લાવ્યો ઉપર ડાયરેક્ટ જોબુ છોટવા માટે આ તો દોડો નાખવી પડે યાર તો થોડા જ લઈ જાય મારે વધારે નહીં લઈ જવા પણ અમરજી હાલવા ના નહીં યાર પણ દવા છોટી કહું તો હું યાર તમને એમ એક કામ કરો ને બે દાળ ચીડી હું તમને જોબુ વેણી ધોઈ અને મસ્ત આ દવા સુકાઈ જાય અને એક વરસાદ થાય તો ધોરે જાય યાર એ તમે ઘેર જઈને ધોઈ નાખશું એમાં શું હોય ના ભાઈ યાર હાલ ના થઈ જતું યાર તમારે ડોસી બોસી જતી ચોમાન વળી બારમું ના વરવાનું ફોટું હમણાં એટલે મારે ડોસી ખાવાય મારે ક્યાં જોબુ ખાવાય એટલે જ કહું છું તાર હમણાં આ દવા વાળી તમે આલો ને જો ડોસી મરી જાય તો મારે તો યાર નો આવે અને વળી તમારે ખર્ચો નહીં ખોટો હમણાં બારમાનો
એ વાત ય સાચી હો. એટલે ચોમાહાન તાર હાલ તો આવડું તો ખર્ચો કર્યા આગળ લો ખવડાવ બજારમાં ઘણી મળી. બજારમાં તો મળી છે પણ આ જોબુ શું કોમમાં આવશે? ના વાત સાચી છે. તમે ગોમના છે એટલે તમે યાર મારે કોમ આવે એટલે મારે તમે કોમ આપવું પડે આમ તો, પણ આ તો દવા ના છોટી ને હું તમને આલો તને તો લે પડે એ તો વેણું કે એ હજુ આ દવા ઉપર છોટી તો છોટા ભય નહીં પડ્યા હોય યાર દવાના. એ વાત ય સાચી. તાણે વાત કરો છો યાર. એક કામ કરો કહો વાંધો નહીં હેડો તો તમને હું ઘેર પડ્યા કે હા આ કાલના વેણેલા ઊંડલી ભરી મેં આવ્યા હતા કાલે તો એરે મોકલાઈ દીધો હડો. હા વેણો હો પણ વાયથી વેણવા દીધો તો શું હોત? હવે જો ને યાર. હા વેણો તાલી હું જઉં. હો અને જો થઈને જો વાયથી ઓહો આલ્યા મારો બેડો ઈથેન જા તો પેલા વાતુડાને વળી કઈ ના દે કે તમે આલ્યો છે. એ વથાઈને જો વથાઈને ના ના વાયથી શોર્ટ પડશે. કૂતરું અડકાઈ થયું છે. કોક થયું. એટલે આની મોન મારો છો આની મોન આખું ગોમ હમું હેઠ છે લારે ઊંધો જા હાય જા મરી આવ્યો સી હોય નડતર. એય ઓ ભાડો રાખ્યો છે મારા એટલે ગોમના ભાઈ રહ્યા તો ગોઠતા નહીં બોલો હળો બધા ભાવ તો જોબુ વેણા બેસી જાય. શું કરું કયો વેણો તો બધા મારો નહીં હું જોબુ ખાવા આવ્યો હું. ઓછે મને પડવા દે ના તો જો પેલા હમારા ઘેર પહોંચે તો લોચા જ છે. ઓ બાયડી વેણો તમે તાર બોલો 1 વાગે ખાવા આવ્યો 1 વાગે તાણી આખા ગામમાં જોબુડો પાછો આપણો અને કોઈ વસ્તી તૂટી પડી છે ખાવા ઓલે જોબુ હારું તો ઓમ હાય કરી રહી છે હાય જોબુડો સાથે ગંદો ટપક્યા હગા ટપક્યા મુ હાલો જય માતાજી ઘણા દાડા યાદ કર્યા પાછા તાણી ઓહો બોલો બીજું કેવું ચાલે છે કયો કેવું છે હા તમે મને લાગ્યું કે આટલા દાડાથી ફોન નહીં કરતા ને આજ ચમ ફોન કર્યો પણ હોભળો જો આ પૂરો 2 દાડા થયા કપાઈ નાખ્યો ઓહો તાણ પણ નહીં વેણેલો નહીં આ વસ્તી લોહી પીજી લોહી વાહ એટલા જોબુડો એટલા કપાયો ગામમાં 80 વર્ષની ડોસ્યો ઉપર તળી પડીને દાળો ભાજી કેરમ બેરે બધું ભઈ ગયું તાણી એટલા કપાવો પડ્યો તાર અમાર તો ગામમાં હજી તમને ખબર નહીં તાર આ જીન ગોળ ખાઈ હજી આલે પોટલા ઉપાડી 80 95 વર્ષની ડોસ્યો હજી જીવી છે પાછી તમાર તો 57 તો પતી જાય બધું ઓવા એટલે તમે વહેલા ફોન કર્યો હોય તો આખું બોરું ભરીને નાખો જ હું તો તાણીમાં જોવા તો હું હા તાણી કપાઈ નાખ્યો આપણો કપાઈ નાખ્યો હાવ રે અમે કંટાળા લેવડાતો તો બધા છોકરો ને બૈરો આ ગયડો ડોહાઓ ને ડોસ્યો ને બધી લોહી પી ગઈ તાણી કપાઈ નાખ્યો હવ સારું હો તમે તાર બજારમાં ઘણો મળી લઈ લો કી પૈસા નહીં તો પૈસા હોય લઈ લો તાર મોબાઈલ શું કામ ફોન કરો છો તાણી એટલા હોય આવતા તો તમારા 1000 રૂપિયા તો ભાડું થાય તારી 2 રૂપિયાની પટી ના થાય ઘેર ના ઘેર તાણી સારું હેડો સારું એ તો ગામમાં પાછો એક જ હતો ને કે બીજો હાથ હું વેણી આવત જઈને ઓ વાહ સારું એ હારું જય માતાજી હો ખો જોબુ ખાવા શીખો ખવડાવું તમને તાણી એટલે આ ડોશી 2 દાડાથી મોદી પડી હતી ના હજી તો 4-5 દાડા થયા અને 2 દાડા મોદી પડી તો ફોન કરી હમાતારે નહીં પૂછ્યા ને જોબુ ના હમાતાર મળે એટલે એવો ફોન કર્યો છે કે ખો તમે જોબુ હું જોઉં કેવો ખો છો તાણી ખો આયા જોબુ આ જવા દે નકા પાછો પેલો આ મારા ઓછા વંતરો લોહી પીધા હે લોહી વાતું બાપ અરે આયો અલ્યા અમરજી આવો તન બારના બાજે તો જા મશીન લઈ લે હા ખેતરમાં ઓટો મારી આવ્યો બરાબર હું એ ખાવા આવ્યો તો ખાવા આવ્યો તાન તેમ બહાર જતા શું
ના ના આપણે તો ડ્યુટી કન ચાલુ ને ચાલુ હોય ખબર નહીં. હવે તમારે છે ને ડ્યુટી જો આપણો તો છે એવડો બધો જોબુડો તાણી લે આ તારી આ મારું કોઈ કાઠું લાગે છે પૂછવું તો પૈસે પાડો કેમ જોબુડે છોકરો ઘેરા ઘેરા પેલા છે ને પેલા મોનોબાલ બધા ડોહલાઓ લોહી પી ગયા જોબુ હાર એવું છે હું ના આવું તો જોબુ પેલા જોબુ લે હા શાપ થઈ જાય એવું હતું એમ તાણી. કે જોબુ હાલવો તો મને કેવું તું હું પૈસા હાલ દો તમને જોબુ ના ના પૈસા તો મારે જોતાય નહીં. એમ તો પૈસા જોતા નથી. હું જ ના ગંજેર ગંજમાં ભરાઈ જત. વેચાતાની વાત છે પેલા વેચાતો નહીં હાલ્યો કના હાલ્યો વળી એક ભાઈ છે કન જોબુ વેના હે કન જોબુડાનો ધણી હોય ઘરમાં ઉભો છે ઈ કને વેચાતો હાલ્યો છે. તો એ ભાઈ કહેતો મને તો વેચાતો હાલે મને જોબુ ના ખાવા કયો ભાઈ હતો? એ તો કેવું નહીં કે મને જોબુ વેણા છે ભાઈ હજી વેણો છે? તો આરામ કે તમે કહેવા દે વેચાતો નહીં હાલ્યો ના ના ભાઈ હું તો ખાવા આવ્યો છું. વેચાતો કને હાલું હું? અલ્યા કોઈના તારે પત્તું નહીં પકડવાનું. પેલો ભાઈ મને છેતરી ગયો મને લાગે તમે જલ્દી દો ને કે જોબુડો ગંજરી નાખશે હમણાં તાની કોઈને પત્તું પકડવા નહીં ગયા તો હું જોબુડો વેચાતો આવતો છું. તો જીવ હા ઓહો હો હો ચલા વ્યાલી સી જોકી ઓહો હો. ઓ એ વેની કે મને તો વેચાતો ઓળખો છો? હાલ્યો કોણ છે? ઓળખો છો? ના હું ઓળખતો નહીં ડિઝાઇનર? જઈને આવે પણ ઓળખતો નહીં ખાલી બરાબર. તાને હાલ જુઓ હમણાં હાલ. રેતા જતા હોય કન જો હા આ તો જબરજસ્ત થવાનું છે મને જવા દે ઘેર હમું જોબુ તો ગળે હવે હો હા આવી જાતો જોબુ ખાઈએ તા શું કરીએ તા બેઠા બેઠા કંટાળીએ એના કરતી જોબુ તો પાછા હારા પાછા એવું આમ તો પોતાનું વાસ્તુ જીવન ખાવા ના દે પાછા હા તાણી ઉપાડીને વાળો દમ ને હરી ગયો છે તાને. પા બૂટનો તળિયમ બળ્યો ગાઈ ગયો છે. નાના બૂટનો તળિયમ બળ્યો. હું કોઈને પહેરવાની નહીં ખાવા જોઈએ એટલી ગાળા પહેરી ગયા. ખાવા કાલથી હોય લાવવું પડશે તાને. મેલવો નહીં આજ ત્યો સવાર હું એ જોઉં. બોલો અર્જુન ના વળ્યા કેટલા વાગ્યા તો આ મારું વીકે કાકો છે.